नमस्कार विद्यार्थी मित्रों, यूनिटी पब्लिक स्कूल आपनो हार्दिक स्वागत करे छे। आशा छे बधा मजा में हशो। धोरण 6 विषय अंग्रेजी, टॉपिक ग्रामर। गया लेक्चर में आपणे जोयुं चालू वर्तमान काल, एटले के बार काळमांथी एक काळनो अभ्यास कर्यो जेनुं नाम चालू वर्तमान काळ। आजे आपणे वॉट टाइम इज इट, वोट एटले शू, टाइम एटले समय, इज इट छे अथवा थयो छे, समय शू थयो छे अथवा शू समय थयो छे। गुजराती में धोरण 4 में आपणे गणित विषय में समय केवी रीते घड़ियाल में जो तेना विषे अभ्यास करेला छीए। आजे आपणे इंग्लिश में टाइम ने अलग अलग समय में केवी रीते बोलवू तेना विषे जोईशुं। आपणने स्क्रीन ऊपर एक घड़ियाल देखाय छे जेमां 5 वाग्या छे। नानो काटो 5 ऊपर अने मोटो काटो 12 ऊपर छे, एटले 5 वाग्या छे। हवे टोटल आखी घड़ियालमां 60 मिनिट होय छे, तो 12 अंक होय छे, गुणिया 5 करो, 12 × 5 = 60, એટલે કે 12 અને 1ની વચ્ચે 5 મિનિટ, 1 અને 2ની વચ્ચે 5 મિનિટ, 2 અને 3 વચ્ચે 5 મિનિટ, એટલે દરેક બે અંક વચ્ચે 5 મિનિટનો ગેપ હોય છે। મેઇન આંકડા આપણે વચ્ચે શરૂઆતમાં ઉપર 12, પછી 15 મિનિટ, પછી 3, પાછી 15 મિનિટ જાય પછી 6, પછી 15 મિનિટ જાય પછી 9, અને પછી પાછું 12, એટલે કે 15-15 મિનિટના 4 ગાળા હોય છે તે આપણે યાદ રાખશું, અને ઇંગ્લિશમાં ટાઈમને કેવી રીતે બોલવો તે શીખીશું। સમજો કે પહેલું છે, મોટો કાંટો 12થી 3ની વચ્ચે હોય, મોટો કાંટો 12થી 3ની વચ્ચે હોય, એટલે કે 12 પછી મોટો કાંટો ચાલે તો 1 મિનિટ થાય, અને 3 સુધી આવે તો 15 મિનિટ થાય, એટલે કે 1 મિનિટથી શરૂઆત કરી 15 મિનિટ સુધી મોટો કાંટો હોય તો ઇંગ્લિશમાં આપણે અ ક્વાર્ટર પાસ્ટ આવો શબ્દ વાપરશું, અને અ ક્વાર્ટર પાસ્ટ પછી ખાલી જગ્યા છે, ત્યાં ખાલી જગ્યામાં અલગ અલગ ટાઈમમાં અલગ અલગ અંક આવશે, એટલે કે નાનો કાંટો કયા અંકને વટાવી ચૂક્યો છે। સમજો કે ઉદાહરણ નીચે લખ્યું છે, 5 ને 10, તો 5ની ઉપર 10 મિનિટ થઈ છે, તો 10 મિનિટ એટલે 12 અને 3ની વચ્ચે કાંટો હોય, એટલે કે 2 ઉપર હોય, એટલે કે 12 અને 3ની વચ્ચે કાંટો હોય તો આપણે લખીશું અ ક્વાર્ટર પાસ્ટ, અને 10 મિનિટ ક્યાં અંકની ઉપર છે તો કે 5 ઉપર, એટલે અ ક્વાર્ટર પાસ્ટ 5. 6 ને 10 થઈ હોય તો અ ક્વાર્ટર પાસ્ટ 6. 7 ને 9 થઈ હોય તો પણ અ ક્વાર્ટર પાસ્ટ 7 છે એટલે 7, એટલે કે છેલ્લો અંક અહીંયા ખાલી જગ્યામાં બદલ છે, અ ક્વાર્ટર પાસ્ટ ખાલી જગ્યા, એટલે કે જે અંકની ઉપર નાનો કાંટો જતો રહ્યો હોય તે અંક અહીંયા ખાલી જગ્યામાં લખવો અને શબ્દ વાપરવો અ ક્વાર્ટર પાસ્ટ। બીજું છે, મોટો કાંટો એક્ઝેક્ટ 3 ઉપર હોય તો પણ તમારે અ ક્વાર્ટર પાસ્ટ લખવું, એટલે કે ઉપર જે નિયમ છે તેના જેવો જ, મોટો કાંટો 3 ઉપર હોય તો અ ક્વાર્ટર પાસ્ટ, એટલે કે 15 મિનિટ વીતી ગઈ હોય, કોઈ પણ કલાક ઉપર 15 મિનિટ વીતી ગઈ હોય તો અ ક્વાર્ટર પાસ્ટ, અને જે કલાક ઉપર વીતી હોય તે અહીંયા ખાલી જગ્યામાં લખવું। સમજો કે ઉદાહરણ લખ્યું છે, 5 ને 15, એટલે કે 5 ઉપર 15 મિનિટ થઈ છે, 15 મિનિટ ગઈ હોય તો અ ક્વાર્ટર પાસ્ટ, અને 5 એટલે 5, અ ક્વાર્ટર પાસ્ટ 5। ટૂંકમાં પહેલો અને બીજા નિયમમાં તમારે શબ્દ વાપરવાનો છે અ ક્વાર્ટર પાસ્ટ, પછી ખાલી જગ્યા છે એમાં શું લખવું તો કે જે અંક ઉપર એટલે કે કલાક કાંટો જેને વટાવી ચૂક્યો હોય તે અંક લખવો। ત્રીજો નિયમ, મોટો કાંટો 3 થી 6ની વચ્ચે હોય, હવે 3 થી 6ની વચ્ચે એટલે કેટલી મિનિટ થઈ હોય તો કે 3 ઉપર હોય તો 15 મિનિટ હોય, એટલે કે 16 મિનિટથી શરૂઆત કરી 6 પહેલાં એટલે કે 6એ હોય તો 30 હોય, એટલે કે 29 મિનિટ હોય, 3થી શરૂ કરી 6 સુધી, એટલે કે 3 પછી એટલે 16 મિનિટથી શરૂઆત કરી 29 મિનિટ,
कोईपण कलाक पर 16 मिनिटी शुरुआत कर 29 मिनिट सुधी हो तो तमारे लखव पड़े टू क्वार्टर्स पास्ट। बे जवाब से पहला आप समझिए टू क्वार्टर्स पास्ट उपर जेम आप अक्वाटर पास्ट लखता एम बहुवचन में टू क्वार्टर्स पास्ट एट के 15-15 मिनिटना बे गाड़ा टू क्वार्टर पास्ट पछी जेनी उपर वीटी वती गयु होय ते लखवानुं पास्ट पछी एट के जे अंक पर कलाक काटो वटावी चूको होय ते अंक लखवानो टू क्वार्टर्स पास्ट पछी अथवा ने बीजी रीते लखाय खाली जग्या मिनिट्स पास्ट खाली जग्या एट के जेटली मिनिट वटावी चूको होय तेटली मिनिट लखवानी अने पास्ट जेना उपर कलाक काटो वटावी चूको होय ते पछी लखवानुं। समझो कि उदाहरण से 5:20 એટલે કે 5 ઉપર 20 મિનિટ છે તો 20 મિનિટ હોય એટલે મોટો કાંટો 3 થી 6ની વચ્ચે હોય એટલે ટુ ક્વાર્ટર્સ પાસ્ટ અને 5 ઉપર છે એટલે 5 ટુ ક્વાર્ટર્સ પાસ્ટ 5। બીજી રીતે કઈ રીતે લખાય તો કે 5 ઉપર 20 મિનિટ છે તો ડાયરેક્ટ 20ને આપણે ઇંગ્લિશમાં લખશું 20 એટલે કે 20 મિનિટ્સ પછી શબ્દ લખવાનો પાસ્ટ અને કોના ઉપર 20 મિનિટ જતી રહી છે તો કે 5 ઉપર એટલે 5 20 મિનિટ્સ પાસ્ટ 5। ટૂંકમાં 1 થી 3 ટોપિકમાં શબ્દ વાપરવાનો છે આપણે પાસ્ટ, બરાબર, એટલે કે સમય વીતી ચૂક્યો છે પાસ્ટ। ચોથો ટોપિક મોટો કાંટો એક્ઝેક્ટ 6 ઉપર હોય તો 6 ઉપર હોય તો આપણે ખબર છે આપણે ગુજરાતીમાં 3.5, 4.5, 5.5 એવી રીતે બોલીએ તો મોટો કાંટો 6 ઉપર હોય તો શબ્દ વાપરવાનો હાફ પાસ્ટ। જેના ઉપર કાંટો વટાવી ચૂક્યો છે કલાક કાંટો તે અહીંયા ખાલી જગ્યામાં લખવાનું, ધારો કે 5:30 વાગ્યા છે તો હાફ પાસ્ટ 5, 3:30 વાગ્યા હોય તો હાફ પાસ્ટ 3, 9:30 વાગ્યા હોય તો હાફ પાસ્ટ 9। ટૂંકમાં મોટો કાંટો એક્ઝેક્ટ 9 ઉપર હોય અને નાનો કાંટો કલાક કાંટો જે અંકને વટાવી ચૂક્યો હોય તે અંક લખવો અને શબ્દ વાપરવો હાફ પાસ્ટ। 1 થી 4 ટોપિક છે, 1 થી 4 ટોપિક એ વીતેલો સમય બતાવે, બરાબર, એટલે કે દરેકમાં પાસ્ટ શબ્દ વાપરેલો છે। હવે આપણે છેલ્લે 5, 6 અને 7 ત્રણ ટોપિકમાં ટુ શબ્દ વાપરશું, TO એટલે કે વીતવાનો સમય બાકી છે, પાસ્ટ એટલે સમય વીતી ગયો છે અને ટુ એટલે વીતવાનો સમય બાકી છે। સમજો કે 5:50 થઈ તો આપણે વીતવાનો સમય બાકી છે એમ બોલવું હોય તો 5:50 એટલે કે 10 મિનિટ બાકી છે, શેમાં બાકી છે તો કે 6માં, આવી રીતે સમજશું। ધારો કે 5મું છે મોટો કાંટો 6 થી 9ની વચ્ચે હોય, મોટો કાંટો 6 થી 9ની વચ્ચે હોય એટલે કે 6ની ઉપરથી શરૂઆત કરી 9 પહેલાં તો કેટલી મિનિટ હોય તો કે 6 એટલે 30 મિનિટ હોય, એટલે ઉપરથી શરૂઆત કરીએ તો 31 મિનિટથી શરૂઆત કરી 9 સુધી એટલે કે 45 પહેલાં એટલે કે 44 મિનિટ સુધી, એટલે કે 31 મિનિટથી 44 મિનિટ સુધી હોય તો આપણે શબ્દ વાપરવાનો છે ખાલી જગ્યા મિનિટ્સ ટુ ખાલી જગ્યા, અહીંયા લખેલું છે ખાલી જગ્યા મિનિટ્સ ટુ ખાલી જગ્યા। હવે અહીંયા આપણે ટુ શબ્દ મૂક્યો છે એટલે કે ટુ પછી જેટલા વાગવાના બાકી હોય તે લખવું અને મિનિટ્સ જેટલી બાકી હોય તે આગળ લખવું। સમજો કે 5:35 થઈ છે, આ ટોપિક આપણે સરખાઈ સમજશું, 5:35 થઈ છે તો વીતવાનું બાકી શું છે એટલે કે 5 પછી શું આવે તો કે 6, એટલે કે 6માં કેટલી વાર છે તો કે 5 ઉપર 35 મિનિટ ગઈ છે તો 6માં વાર છે 25 મિનિટની, એટલે કે 25 મિનિટ વીતવાની બાકી છે, કેટલા વીતવામાં કેટલા વાગવામાં તો કે 6માં, એટલે તમારે લખવું પડે 25 મિનિટ્સ એટલે કે 25 મિનિટ ટુ વીતવાની બાકી છે શેમાં તો કે 6માં, એટલે કે 5:35 એટલે કે 5 કે 35 શબ્દોનો ઉપયોગ નહીં થાય પરંતુ 35 મિનિટ છે એટલે 6માં 25 મિનિટ વીતવાની બાકી છે એટલે લખાશે 25 મિનિટ્સ ટુ 6। છઠ્ઠું, મોટો કાંટો એક્ઝેક્ટ 9 ઉપર હોય તો લખવાનું છે અક્વાર્ટર ટુ, પહેલા નિયમમાં આપણે અક્વાર્ટર પાસ્ટ લખતા હતા જ્યારે છઠ્ઠા નિયમમાં અક્વાર્ટર ટુ। સમજો કે ઉદાહરણ છે 5:45 6:45 છે, 5:45 તો 45 મિનિટ છે તો 15 મિનિટ બાકી છે શેમાં તો કે 6માં, એટલે આપણે લખવાનું ક્વાર્ટર ટુ શેમાં બાકી છે તો કે 6માં એટલે 6। ટૂંકમાં
नौ पर काटो हो एटले कि एक्जेक्ट 45 मिनिट थी हो तो आप शब्द वापरवानो क्वार्टर टू और पाछळ शब्द क्यों मूकवानो तो कि जेमां वीतवानो समय बाकी है એટલે કે 5:45 થયું છે તો 6 વાગવામાં સમય બાકી છે 15 મિનિટ તો લખવાનો ક્વાર્ટર ટુ 6 ઉપર જેવું જ સાતમો નિયમ મોટો કાંટો 9 થી 12 ની વચ્ચે હોય તો લખવાનું અ ક્વાર્ટર ટુ ઉપરના નિયમ જેવું જ અ ક્વાર્ટર ટુ ખાલી જગ્યા 5:50 વાગી છે એનો મતલબ 10 મિનિટ વીતવાની બાકી છે શેમાં તો કે 6માં લખવાનો ક્વાર્ટર ટુ 6 અથવા બીજી રીતે આમ પણ લખાય 10 મિનિટ્સ ટુ 6 પાંચને પચાસ થઈ છે એટલે 10 મિનિટ બાકી છે શેમાં તો કે 6માં એટલે 10 મિનિટ્સ ટુ 6 અને આઠમું આપણને બધાને આવડતું જ હશે એક્ઝેક્ટ મોટો કાંટો 12 ઉપર હોય તો ખાલી જગ્યા ઓ ક્લોક ધારો કે 3 વાગ્યા છે તો 3 ઓ ક્લોક 4 વાગ્યા તો 4 ઓ ક્લોક 5 વાગ્યા તો 5 ઓ ક્લોક ઉદાહરણ છે 6:00 એટલે મોટો કાંટો 12 ઉપર હોય અને વાગ્યા છે આગળ 6 એટલે 6 ઓ ક્લોક આખી ઘડિયાળને ટૂંકમાં જોઈએ તો પહેલો બીજો અને ત્રીજો ત્રણ નિયમમાં પાસ્ટ શબ્દ આવે એટલે કે સમય વીતી ચૂક્યો છે ઉપરથી પાંચમું છઠ્ઠું અને સાતમું એ ત્રણ જોઈએ તો એમાં ટુ શબ્દ આવે એટલે કે સમય વીતવાનો બાકી છે જ્યારે ચોથું અને આઠમું એટલે કે ચોથામાં કોઈ પણ 3:30, 4:30, 5:30, 6 આવા શબ્દો આવશે એટલે કે હાફ પાસ્ટ વાપરશો અને છેલ્લે આઠમામાં એક્ઝેક્ટ કેટલા વાગ્યા છે તો કે 3 ઓ ક્લોક, 4 ઓ ક્લોક, 5 ઓ ક્લોક, 6 ઓ ક્લોક, 7 ઓ ક્લોક આવી રીતે શબ્દ આવશે હવે નીચે આપણને ઘડિયાળ વિશે અમુક માહિતી આપેલ છે મોટું ઘડિયાળ હોય તેના માટે આપણે શબ્દ વાપરશું અ ક્લોક મોટું ઘડિયાળ હોય તો એના માટે આપણે શબ્દ વાપરશું અ ક્લોક પહેલું કાંડા ઘડિયાળને આપણે બોલશું અ વ્રિસ્ટ વોચ ત્રીજું ઘડિયાળનો ચંદો એટલે કે મોટો કાંટો નાનો કાંટો સેકન્ડ કાંટો અને 1 થી 12 અંક લખેલા એ આખે આખા ક્ષેત્રફળને શું કહેવાય તો કે અ ડાયલ ઘડિયાળનો ચંદો ચોથું નાનો કાંટો અથવા એને કહેવાય કલાક કાંટો તેને આપણે બોલશું ધ અવર હેન્ડ અવર એટલે કલાક હેન્ડ એટલે હાથ પણ અહીંયા હાથ નહીં પણ કાંટો બોલવું એટલે અવર હેન્ડ કલાક કાંટો અને છેલ્લું મોટો કાંટો અથવા મિનિટ કાંટો જેને બોલશું મિનિટ કાંટો એટલે મિનિટ હેન્ડ હવે આપણે ઉદાહરણ જોઈએ અથવા એક્સરસાઇઝ જોઈએ એક્સરસાઇઝમાં તમને અલગ અલગ ઘડિયાળમાં ટાઈમ બતાવેલ છે ઘડિયાળો દોરેલી છે અને તેમાં અલગ અલગ સમય બતાવેલ છે તેને આપણે ઇંગ્લિશમાં લખશું તો પહેલું છે પહેલાં તો આપણે સમય 10:50 ઉપર કાંટો છે એટલે 15 મિનિટ એટલે કે 10:15 એટલે કે 10:15 વાગ્યા છે તો પહેલો શબ્દ દરેક આન્સરમાં આપણે લખશું ઇટ ઇઝ સમય લખવા માટે આટલા વાગ્યા છે એટલે ઇટ ઇઝ પછી આપણે જે નિયમ ભણ્યા અ ક્વાર્ટર પાસ્ટ અ ક્વાર્ટર ટુ તે લખશું હવે પહેલાંમાં એકાગ્ર થઈએ 10:50 એટલે પહેલો નિયમ આપણો છે મોટો કાંટો 1થી શરૂઆત કરી 3 ઉપર કોઈ પણ જગ્યાએ હોય તો આપણે લખશું અ ક્વાર્ટર પાસ્ટ પાસ્ટ એટલે વીતી ચૂક્યું છે કોની ઉપર વીતી ચૂક્યું છે તો કે નાનો કાંટો છે 10 ઉપર એટલે 10 ઉપર એટલે આપણે શબ્દ મેઇન વાપરશું અ ક્વાર્ટર પાસ્ટ 10 ઉપર એટલે 10 અ ક્વાર્ટર પાસ્ટ 10 અ ક્વાર્ટર પાસ્ટ એટલે 15 મિનિટ અને કેની ઉપર તો કે 10 ઉપર એટલે ક્વાર્ટર પાસ્ટ 10 આગળ શબ્દ લગાવશું ઇટ ઇઝ એટલે આખું વાક્ય આપણે અહીંયા લખશું ઇટ ઇઝ અ ક્વાર્ટર પાસ્ટ 10 ફરીથી ઇટ ઇઝ અ ક્વાર્ટર પાસ્ટ 10 બીજું ઉદાહરણ છે તો બીજો ક્વેશ્ચન છે 6 ઉપર કાંટો છે એટલે 30 મિનિટ એટલે કે 3:30 વાગ્યા છે તો એક્ઝેક્ટ 6 ઉપર હોય તો આપણે શબ્દ વાપરવાના છે હાફ પાસ્ટ કોની ઉપર તો કે 3 ઉપર એટલે હાફ પાસ્ટ 3 આખું લખશું ઇટ ઇઝ હાફ પાસ્ટ 3 એટલે કે 3:30 વીતી ચૂકી છે હાફ પાસ્ટ 3 ત્રીજું 15 મિનિટ બાકી છે શેમાં તો કે 12માં એટલે કે 11:45 વાગે એટલે કે 12:45 થયા છે તો અહીંયા આપણે
વીતવાનો સમય બાકી છે, છ ઉપર મોટો કાંટો હોય ત્યારે વીતવાનો સમય બાકી છે એવો વાપરશું, અને છ પહેલાં મોટો કાંટો હોય તો વીતી ગયેલું છે એવું યાદ રાખીશું. એટલે કે છ ઉપર કાંટો જતો રહ્યો છે મોટો તો વીતવાનો સમય બાકી છે, શેમાં તો કે બારમાં. કેટલો સમય બાકી છે તો કે 45 મિનિટ જતી રહી છે, 15 મિનિટ બાકી છે. એટલે કે 15 મિનિટ બાકી છે શેમાં તો કે 12 વાગ્યામાં. એટલે બાકી છે એટલે આપણે ટુ શબ્દ વાપરશું, બરાબર ને? એક્ઝેક્ટ ન ઉપર છે એટલે અ ક્વાર્ટર ટુ, ટુ પછી શેમાં વીતવામાં બાકી છે તો કે 12માં, એટલે કે 12. અ ક્વાર્ટર ટુ 12, આખું વાક્ય લખશું, ઇટ ઇઝ અ ક્વાર્ટર ટુ 12. ચોથું છે તે સેમ બીજા નંબર જેવું છે, બરાબર, 2:30 વાગ્યા છે, 2:30 એટલે ઇટ ઇઝ 2:30. પાંચમું છે એક્ઝેક્ટ 2 વાગ્યા છે, બરાબર. તો એક્ઝેક્ટ 2, 3, 4, 5 આવી રીતે વાગ્યા હોય તો આપણે ઓ ક્લોક શબ્દ વાપરશું, એટલે ઇટ ઇઝ કેટલા વાગ્યા છે તો કે 2, એટલે કે 2 o'clock, ઇટ ઇઝ 2 o'clock. છઠ્ઠું છે તે સેમ પાછું ચોથા અને બીજા જેવું છે, 8:30 વાગ્યા છે, એટલે કે 30 મિનિટ જતી રહી છે, એટલે 8:30, ઇટ ઇઝ 8:30, 8:30. સાતમું છે બેની ઉપર નાનો કાંટો જતો રહ્યો છે અને મોટો કાંટો એક્ઝેક્ટ 9 ઉપર છે, તો કે ઉપર આવું એક ઉદાહરણ આવી ગયું, બરાબર. 15 મિનિટ બાકી છે શેમાં? 3 વાગવાનું. છ ઉપર કાંટો, મોટો કાંટો 6 પછી હોય તો આપણે એવું વિચારીશું કે કેટલી મિનિટ બાકી છે, અને 6 પહેલાં કાંટો હોય તો આપણે એવું વિચારશું કેટલી મિનિટ વીતી ચૂકી છે. એટલે કે 15 મિનિટ બાકી છે શેમાં તો કે 3માં, એટલે આપણે લખશું અ ક્વાર્ટર ટુ, ઇટ ઇઝ અ ક્વાર્ટર ટુ, અને શેમાં વીતવાની બાકી છે તો કે 3માં, એટલે ઇટ ઇઝ અ ક્વાર્ટર ટુ 3. આઠમું, આઠમામાં મોટો કાંટો 5 ઉપર છે, એટલે કે 25 મિનિટ જતી રહી છે શેના ઉપર તો કે 10 ઉપર, એટલે કે 10:25 થઈ છે. તો આપણે આગળ જોયું, પહેલો ભાગ 1 થી 3 સુધીનો એક ક્વાર્ટર કહેવાય, અને 3 થી 6 સુધીનો બીજો ક્વાર્ટર કહેવાય, એટલે શબ્દ આપણે વાપરશું 2 quarters, અને કોના ઉપર તો કે 10 ઉપર, એટલે કે 10, એટલે ઇટ ઇઝ 2 quarters past 10. બીજી રીતે લખવું હોય તો ટોટલ કેટલી મિનિટ જતી રહી છે તો કે 25, કેના ઉપર તો કે 10 ઉપર, એટલે કે 25 મિનિટ એટલે 25 minutes past 10, એટલે કે 10 ઉપર 25 મિનિટ જતી રહી છે. નવમામાં જોઈએ તો વીતવાનો સમય બાકી છે, 1માં કેટલી વાર છે તો કે 5, 10, 15, 20, એટલે કે 20 મિનિટની વાર છે. એક જવાબ આપણે લખી શકીએ, 20 મિનિટની વાર છે 1માં તો 20 minutes to, શેમાં તો કે 1માં, એટલે 20 minutes to 1. નવમામાં જવાબ લખશું, ઇટ ઇઝ 20 minutes to 1, એટલે કે 1માં 20 મિનિટની વાર છે. દસમું તો કે ઓ ક્લોક વારો છે, એક્ઝેક્ટ 12 વાગ્યા છે તો કે ઇટ ઇઝ 12 o'clock, ઇટ ઇઝ 12 o'clock. અગિયારમું તો કે 6 પછી મિનિટ કાંટો વટાવી ચૂક્યો છે, એટલે વીતવાનો સમય બાકી છે. હવે 9 પછી મોટો કાંટો 9 થી 12ની વચ્ચેના ગાળામાં હોય તો શબ્દ વાપરીએ અ ક્વાર્ટર ટુ, એટલે ઇટ ઇઝ અ ક્વાર્ટર ટુ, શેમાં વાર છે તો કે 4માં, એટલે ઇટ ઇઝ અ ક્વાર્ટર ટુ 4. 10 મિનિટની વાર છે, આવી રીતે પણ લખાય, 10 minutes to 4, અથવા ઇટ ઇઝ 10 minutes to 4. એક આવી રીતે લખાય, બીજું ક્વાર્ટર ટુ શબ્દ વાપરવાનો, ઇટ ઇઝ અ ક્વાર્ટર ટુ 4. બારમું, 6ની ઉપર 15 મિનિટ, બરાબર, એટલે એક્ઝેક્ટ 15 મિનિટ હોય તો આપણે શબ્દ વાપરીએ છીએ અ ક્વાર્ટર પાસ્ટ, 3 ઉપર કાંટો છે એટલે અ ક્વાર્ટર પાસ્ટ, અને શેમાં સમય વિતાવી ચૂક્યો તો કે 6માં, એટલે ઇટ ઇઝ અ ક્વાર્ટર પાસ્ટ 6, ઇટ ઇઝ અ ક્વાર્ટર પાસ્ટ 6. ચાલો એક્સરસાઇઝ 2. નીચે આપેલા સમયના અંગ્રેજી પર્યાય લખો, બરાબર, એટલે પહેલું ઉદાહરણ આપેલ છે 9:45, તો 9:45 લખાય 8:45. હવે 8:45 એટલે 15 મિનિટ બાકી છે શેમાં તો કે 9માં, એટલે ક્વાર્ટર ટુ 9. પહેલું છે 12:15, 12:15 એટલે 12ની માથે 15 મિનિટ, એટલે અહીંયા લખશું આપણે 12:15,
હવે બાર પંદરને આપણે ટૂંકમાં ઇંગ્લિશમાં કેવી રીતે લખશું? તો કે બારની ઉપર પંદર એટલે પાસ્ટ શબ્દ વાપરશો. ક્વાર્ટર પાસ્ટ ટ્વેલ્વ. બીજું છે પોણા ત્રણ. પોણા ત્રણ એટલે કે ત્રણમાં વાર છે પંદર મિનિટ, એટલે કે બે ને પિસ્તાલીસ. પોણા ત્રણ એટલે બે ને પિસ્તાલીસ. હવે બે ને પિસ્તાલીસને આપણે ઇંગ્લિશમાં શું લખશું? તો કે ત્રણમાં પંદર મિનિટની વાર છે એટલે વીતવાનો સમય બાકી છે એટલે ટુ શબ્દ વાપરશું. ક્વાર્ટર ટુ થ્રી. ક્વાર્ટર ટુ થ્રી. ત્રીજું છે સાડા નવ. સાડા શબ્દ આવે એટલે શબ્દ આપણે વાપરશું હાફ પાસ્ટ. પહેલાં તેને ઇંગ્લિશ પર્યાયમાં લખશું. સાડા નવ એટલે નવ બે ટપકા ત્રીસ, એટલે કે નવ ને ત્રીસ. બીજું સાડા શબ્દ આવે એટલે હાફ પાસ્ટ, હાફ પાસ્ટ નાઇન. એવી જ રીતે દોઢ. દોઢ એટલે એક ને ત્રીસ, એટલે કે ત્રીસ મિનિટ હોય તો હાફ પાસ્ટ, હાફ પાસ્ટ વન. પાંચમું છે પોણા સાત. પોણા સાત એટલે છ ને પિસ્તાલીસ, એટલે પહેલાં અહીંયા લખશું આપણે છ ને પિસ્તાલીસ. હવે છ ને પિસ્તાલીસ એટલે સાતમાં પંદર મિનિટની વાર છે. વાર છે એટલે ક્વાર્ટર ટુ, શેમાં? તો કે સેવન, સાતમાં. ક્વાર્ટર ટુ સેવન. એના જેવું જ પોણા નવ. પોણા નવ, પોણા નવને આપણે લખશું આઠ પિસ્તાલીસ, એટલે કે આઠ પછી બે ટપકા પિસ્તાલીસ. આઠ પિસ્તાલીસ એટલે પંદર મિનિટની વાર છે, શેમાં? તો કે નવમાં, એટલે ક્વાર્ટર ટુ નાઇન. સાતમું સવા સાત. તો કે સવા સાતથી પહેલાં જેવું છે, સવા બાર જેવું, એટલે કે સાતની ઉપર પંદર મિનિટ, એટલે કે પંદર મિનિટ વીતી ચૂકી છે એટલે પાસ્ટ. ક્વાર્ટર પાસ્ટ સેવન. આઠમું સાડા દસ. સાડા દસ એટલે દસ બે ટપકા ત્રીસ. સાડા દસ, સાડા શબ્દ આવે એટલે હાફ પાસ્ટ, હાફ પાસ્ટ દસ એટલે ટેન, હાફ પાસ્ટ ટેન. નવમું છ. એક્ઝેક્ટ છ વાગ્યા છે તો સિક્સ પછી બે ટપકા ઝીરો ઝીરો. બરાબર ને? આગળ લખશું સિક્સ ઓ ક્લોક. એના પછી સવા છ. સવા છ એટલે છ ને પંદર, તો પંદર મિનિટવાળું ઉપર આવી ગયું છે. બરાબર? સવા છ એટલે કે છ ને પંદર. ક્વાર્ટર પાસ્ટ સિક્સ. અગિયારમું અઢી. અઢી એટલે બે પછી બે ટપકા ત્રીસ, એટલે કે બે ને ત્રીસ, બેની ઉપર ત્રીસ મિનિટ. ત્રીસ મિનિટ એટલે હાફ પાસ્ટ, હાફ પાસ્ટ ટુ. બારમું દસમાં દસ મિનિટની વાર છે. હવે દસમાં દસ મિનિટની વાર છે એને આપણે કેવી રીતે લખશું? તો કે નવ ઉપર કેટલી મિનિટ જતી રહી હોય? તો કે પચાસ મિનિટ, એટલે કે નવ ને પચાસ થઈ ગઈ. હવે દસ મિનિટ વીતવાની બાકી છે, શેમાં? તો કે દસમાં, એટલે વીતવાની બાકી છે એટલે લખશું અ ક્વાર્ટર ટુ, અને શેમાં? તો કે દસમાં એટલે ટેન. અ ક્વાર્ટર ટુ ટેન. એક્સરસાઇઝ થ્રી. તો નીચે આપેલા સમયને અંગ્રેજી શબ્દોમાં લખો. તો ઉપર આપણે જે અહીંયા જવાબ લખવાના છીએ બધે, તે જ અહીંયા આન્સર આવશે. એટલે કે ઉપર એક્સરસાઇઝ પ્રેક્ટિસ કરી એની 50% એક્સરસાઇઝ નીચે છે. ફેર એટલો છે કે અંક આપેલા છે અને અહીંયા ગુજરાતી શબ્દો આપેલા હતા એક્સરસાઇઝ બેમાં. તો છ ને પિસ્તાલીસ. છ ને પિસ્તાલીસ પહેલું વાક્ય છે. છ ને પિસ્તાલીસ. છ ને પિસ્તાલીસ એટલે પંદર મિનિટ બાકી છે, શેમાં? તો કે સાતમાં. બાકી છે એટલે ક્વાર્ટર ટુ, શેમાં? તો કે સાતમાં, સેવન. અ ક્વાર્ટર ટુ સેવન. બીજું છે આઠ ને પંદર, એટલે આઠની માથે પંદર મિનિટ એટલે પાસ્ટ શબ્દ. અ ક્વાર્ટર પાસ્ટ શેની ઉપર? તો કે આઠ ઉપર એટલે એઇટ. અ ક્વાર્ટર પાસ્ટ એઇટ. ત્રીજું છે સાત ને ત્રીસ એટલે સાડા સાત. સાડા શબ્દ આવે તો હાફ પાસ્ટ, હાફ પાસ્ટ સેવન. ચોથું છે ફાઈવ ઓ ક્લોક. બરાબર? પાંચ વાગ્યા છે તો ફાઈવ ઓ ક્લોક. પાંચમું છે નવની ઉપર પંદર મિનિટ. પંદર મિનિટ એટલે સવા. સવા શબ્દ હોય તો ક્વાર્ટર પાસ્ટ. તો ક્વાર્ટર પાસ્ટ નાઇન. છઠ્ઠું છે અઢી, ત્રીસ મિનિટ છે. બરાબર? એટલે સાડા શબ્દવાળું છે એટલે હાફ પાસ્ટ. કોની ઉપર ત્રીસ મિનિટ? તો કે બે ઉપર, હાફ પાસ્ટ ટુ. સાતમું છે એક ને પિસ્તાલીસ. એક ને પિસ્તાલીસ એટલે કે પંદર મિનિટની વાર છે, શેમાં? તો કે બેમાં. વાર છે એટલે ક્વાર્ટર ટુ. ક્વાર્ટર ટુ અને પછી ટી ડબલ્યુ ઓ ટુ. આઠમું ત્રણ ને ચાલીસ. ત્રણ ને ચાલીસ એટલે વીસ મિનિટની વાર છે, શેમાં? તો કે ચાર વાગવામાં. એટલે કે ચાર વાગવામાં વીસ મિનિટની વાર છે, એટલે વીસ મિનિટ એટલે ટ્વેન્ટી મિનિટ્સ ટુ, શેમાં વાર છે? તો કે ચાર વાગવામાં એટલે ચાર. ટ્વેન્ટી મિનિટ્સ ટુ ફોર. ચોથું છે ચાર ઝીરો ઝીરો. સોરી, નવમું વાક્ય છે ચાર ઝીરો ઝીરો. તો ચાર ઝીરો ઝીરો એટલે ફોર ઓ ક્લોક. નવમું ચાર વાગ્યા છે.
એટલે 4 o'clock. દસમું છે 5:55, એટલે કે 5 મિનિટની વાર છે શેમાં, તો કે 6માં, એટલે વીતવાની વાર છે 5 મિનિટ, એટલે આપણે લખશું 5 minutes to TO, અને છેલ્લે 5માં એટલે 5 FIVE, 5 minutes to 6, એટલે કે 6 મિનિટમાં 6 વાગવામાં 5 મિનિટની વાર છે. 11મું છે 6:20, 6:20 એટલે 3 ઉપર કાંટો જતો રહ્યો હોય. હવે કેટલી મિનિટ વીતી ચૂકી છે, તો કે 20 મિનિટ, કેની ઉપર, તો કે 6 ઉપર, એટલે કે 20 મિનિટ્સ પછી વીતી ચૂકી છે, એટલે પાસ્ટ અને 6, 20 મિનિટ્સ પાસ્ટ 6. 12મું છે 9:45, 9:45 એટલે 15 મિનિટની વાર છે, 45 મિનિટ જતી રહી છે, 15 મિનિટની વાર છે શેમાં, તો કે 10માં, વાર છે એટલે 1:15, વીતવાનો સમય બાકી છે, 1:15 શેમાં, તો કે 10માં એટલે 10. હવે ચોથી એક્સરસાઇઝ છે કે તમને સમય આપેલા છે એને તમારે કાંટા, કલાક કાંટો, અવર હેન્ડ અને મિનિટ કાંટો, તે ઘડિયાળમાં દર્શાવવાનો છે. શરૂઆતમાં પહેલું ઉદાહરણ છે 20 મિનિટ્સ પાસ્ટ 5, 20 મિનિટ્સ એટલે તો કે 20 મિનિટ, પાસ્ટ 5 એટલે તો કે 5 ઉપર, એટલે કે 5 ઉપર 20 મિનિટ, તો કલાક કાંટો આપણે 5ની ઉપર જવા દેશું અને 20 મિનિટ એટલે મોટો કાંટો રાખશું 4 ઉપર, 4 × 5 = 20. પહેલો ક્વેશ્ચન છે 1:15 to 3, 3 એટલે 3માં, 2 એટલે વાર છે, અને 1/4 એટલે 15 મિનિટની, એટલે 3માં 15 મિનિટની વાર છે, 3માં 15 મિનિટની વાર છે, એટલે કે 3 વાગ્યા નથી, તો આપણે કલાક કાંટો 3 વાગતા પહેલાં થોડો ઉપર રાખીશું અને મોટો કાંટો એક્ઝેક્ટ 9 ઉપર રાખીશું. બરાબર, કલાક કાંટો 3 ઉપર સેજ રાખીશું, એટલે કે 3માં વાર છે, અને મોટો કાંટો રાખીશું 9 ઉપર. બીજું, ઇટ ઇઝ 10:30, બહુ ઈઝી, 10:30 હોય એટલે મોટો કાંટો 6 ઉપર અને પાછળ શબ્દ 10 છે, એટલે કે 10 ઉપર 30 મિનિટ જતી રહી હોય તો નાનો કાંટો આપણે 10 અને 11ની વચ્ચે રાખીશું, એટલે કે નાનો કાંટો 10 અને 11ની વચ્ચે અને મોટો કાંટો 6 ઉપર. એના પછી 5મું, ઇટ ઇઝ 1:15 past 6, પાસ્ટ એટલે વીતી ચૂકી છે, 6 ઉપર, અને 1:15 એટલે 15 મિનિટ, એટલે કે કેટલા વાગ્યા છે, તો કે 1:15 past 6 એટલે 6 ઉપર 15 મિનિટ, એટલે કે મોટો કાંટો રાખીશું 3 ઉપર અને નાનો કાંટો રાખશું કોની ઉપર જતુરી છે, તો કે 6 ઉપર, 6ની થોડોક ઉપર, નાનો કાંટો રાખીશું આપણે 6ની થોડોક ઉપર અને મોટો કાંટો રાખીશું 3 ઉપર એક્ઝેક્ટ. 6ઠો છે, ઇટ ઇઝ 1:15 to 6, 2 એટલે વાર છે, 6માં વાર છે 15 મિનિટની, 1:15 એટલે 15 મિનિટની, એટલે કે 6માં 15 મિનિટની વાર છે, તો કેટલા વાગ્યા, તો કે 5:45, 5:45 એટલે મોટો કાંટો આપણે 5ની ઉપર જવા દેશું, એટલે કે 6ની નજીક રાખશું, 5 ઉપર અને 6ની નજીક, બરાબર, અને 15 મિનિટ છે એટલે મોટો કાંટો 9 ઉપર, નાનો કાંટો 5 અને 6ની વચ્ચે પણ એક્ઝેક્ટ 6ની નજીક, અને મોટો કાંટો રાખીશું 9 ઉપર, એટલે કે 45 મિનિટ. 7મું, બહુ ઈઝી, 9:30, 9:30 એટલે મોટો કાંટો સીધો જશે 6 ઉપર અને 9 ઉપર, એટલે કે નાનો કાંટો 9 અને 10ની એક્ઝેક્ટ વચ્ચે. 8મું, ઇટ ઇઝ 10 મિનિટ્સ પાસ્ટ 4, 10 મિનિટ્સ એટલે 10 મિનિટ પાસ્ટ, એટલે વીતી ચૂકી છે 4 ઉપર, વટાવી ચૂક્યું છે, એટલે કે 10 મિનિટ જતી રહી છે 4 ઉપર, એટલે કે મોટો કાંટો રાખીશું આપણે 10 મિનિટ ઉપર, એટલે 10 મિનિટ ક્યાં થશે, તો કે 1 અને 2, એટલે મોટો કાંટો 2 ઉપર અને પાસ્ટ 4, અને નાનો કાંટો છે 4ની સહેજ ઉપર, નાનો કાંટો 4ની સહેજ ઉપર અને મોટો કાંટો એક્ઝેક્ટ 2 ઉપર. 9મું, ઇટ ઇઝ 5 મિનિટ્સ 2:02, 2 એટલે વીતવાનું બાકી છે, TW એટલે 2માં, 5 મિનિટ્સ એટલે 5 મિનિટ, 2માં 5ની વાર છે. 2માં 5ની વાર એટલે સમય કેટલો થયો, તો કે 1:55, 1:55, તો 55 મિનિટ એટલે 11:55, એટલે મોટો કાંટો 11 ઉપર આવશે અને નાનો કાંટો 2થી સહેજ ઉપર, એટલે કે 2માં વાર છે.
દસમું ઇટ ઇઝ 5 મિનિટ્સ પાસ્ટ 5 પાસ્ટ એટલે વીતી ચૂક્યો સમય પાંચની ઉપર કેટલું તો કે 5 મિનિટ્સ 5 મિનિટ્સ એટલે મોટો કાંટો એક્ઝેટ આવશે એક ઉપર એક પાંચ પાંચ એક પાંચ પાંચ મોટો કાંટો આવશે એક ઉપર ને નાનો કાંટો આવશે પાસ્ટ 5 એટલે કે 5ની સહેજ ઉપર 5ની સહેજ ઉપર એટલે કે 5 અને 6ની વચ્ચે પણ 5થી થોડો ઉપર હાફ પાસ્ટ 8 હાફ પાસ્ટ એટલે 30 મિનિટ અને 8 એટલે 8 એટલે કે મોટો કાંટો 6 ઉપર અને નાનો કાંટો 8 અને 9ની એક્ઝેટ વચ્ચે 12મું છે ઇટ ઇઝ 10 મિનિટ્સ એટલે કે 10 મિનિટ 2 એટલે વીતવાની બાકી છે 10 એટલે કે 10માં એટલે કે 10માં 10ની વાર છે તો 10માં 10ની વાર એટલે કેટલા વાગશે 9ને 50 50 એટલે 10 5 50 એટલે કે મોટો કાંટો આવશે એક્ઝેટ 10 ઉપર અને નાનો કાંટો આવશે તો કે 9 અને 10ની વચ્ચે પણ 10થી સહેજ આગળ 9 અને 10ની વચ્ચે 10થી સહેજ આગળ આ થયું વોટ ટાઈમ ઇઝ ઇટ એટલે ક્યારે અ ક્વાર્ટર પાસ્ટ શબ્દ વાપરવો અને ક્યારે અ ક્વાર્ટર ટુ વીતી ગયેલો સમય એટલે કે મોટો કાંટો 12થી શરૂઆત કરીને 6 અથવા 6ની પહેલાં હોય બરાબર એટલે મોટો કાંટો 6 પહેલાં હોય તો આપણે અ ક્વાર્ટર પાસ્ટ શબ્દ વાપરીએ છીએ અને મોટો કાંટો 6 પછી અને 12 પહેલાં હોય તો શબ્દ અ ક્વાર્ટર ટુ અને એમાં મિનિટ્સ પ્રમાણે પણ આપણે લખી શકાય જે આપણે ઉદાહરણમાં જોયું છે તો આખી પીડીએફ તમને મોકલી દેવામાં આવશે અને આખી પીડીએફ પ્રમાણે આન્સર લેક્ચર જોતું જવાનું સાંભળવાનું બે વાર જોવાનું ત્રણ વાર જોવાનું બરાબર યાદ ન રહે તો અને આખી એક્સરસાઇઝની પ્રેક્ટિસ કરી બાકી બુકમાં લખવું અસ્તું.